સુરત જિલ્લાની કીમ નદી વોર્નિંગ લેવલને પાર થઈ ચૂકી છે. માંગરોળ અને ઓલપાડ તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. કીમ નદીએ વોર્નિંગ લેવલ 11 મીટર સપાટી વટાવી લીધી છે. કીમ નદી હાલ 11.20 મીટર પર વહી રહી છે. કીમ નદી ભયજનક સપાટી લેવલ 13 મીટર પર પહોંચી છે. કીમ નદીના કિમામલી, કઠોદરા, ઉમરાછી, વડોલી સહિતના ઓલપાડના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ માંગરોળના મોટા બોરસરા, સેઠી, પાનસરા સહિતના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.